મોહનદાસ ગાંધીને જેઓએ મહાત્મા ગાંધી બનાવ્યા તેવા પંડિત રાજકુમાર શુક્લને શ્રી હર્ષદ બ્રહ્મભટ્ટ દ્વારા ભારત રત્ન સન્માન દેવા માટે કેન્દ્ર સરકારને અપીલ કરાઈ. 23 ઓગસ્ટે ચંપારણ સત્યાગ્રહના સૂત્રધાર પંડિત રાજકુમાર શુક્લ જયંતિ સમારોહમાં ગુજરાત અને ગાંધીની ધરતી પરથી શ્રી હર્ષદ બ્રહ્મભટ્ટે કાર્યક્રમમાં શિરકત કરી. તેઓએ ગુજરાત અને બિહાર વચ્ચે ગાઢ સંબંધ હોવાની વાત કહી ઉપરાંત ગાંધીની સરજમી ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં પંડિત શુક્લની ચર્ચા હોવી જોઈએ. પંડિત રાજકુમાર શુક્લ જયંતિ સમારોહ પટનાના વિદ્યાપતિ ભવન પંડિત રાજકુમાર શુક્લ સ્મૃતિ સંસ્થાના તત્વદાનમાં આયોજિત કાર્યક્રમમાં ગુજરાતની ધરતી પરથી આવેલા શ્રી હર્ષદભાઈ બ્રહ્મભટ્ટે ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું. તેઓએ કહ્યું કે પંડિત શુક્લને ગુજરાત તથા દેશભરમાં ખ્યાતિ આપવા માટે આવશ્યક છે કે સંસ્થાના લોકો દ્વારા ગુજરાતમાં તેમના કાર્યક્રમને વિસ્તાર આપવો જોઈએ. ઉપરાંત તેઓએ સંસ્થાનને ગુજરાત આવવાનું આમંત્રણ પણ આપ્યું. સાબરમતીના સંત ગાંધીની ધરતી પર પંડિત શુક્લની ચર્ચાને તેઓએ પ્રાસંગિક કહી. मैं गुजरात से उतना ही संदेश लेकर आया हूं कि आपने पंडित राजकुमार जी का जो कार्यक्रम रखा है उसको आगे बढ़ाते बढ़ाते आप गुजरात की ओर भी आइए. हम आपको वेलकम करते हैं. गुजरात के बाद हम और राजकुमार जी की व्यक्तित्व को लोगों को बताएंगे कि राजकुमार जी आए कौन और गांधी जी उनके सामने क्यों दिखे. जिसके सामने अंग्रेज झुके थे उनके सामने गांधी जी छुपा था वो पंडित राजकुमार शुक्ला जी. पंडित राजकुमार शुक्ला जी ने जो कुछ किया है कहा है बहुत सारा लिखा गया है विश्व के पठन पर विश्व के गूगल पर कहीं आप कहीं जाओ तो राजकुमार के बिना कुछ अगर मैं संग्राम आगे ही नहीं बढ़ सकता भारत का. इसी दिया है मैं गुजरात की जनता की ओर से गुजरात के हमारे ब्रह्मभट्ट पट समाज की ओर से और सबको आपको मेरी बधाई देता हूं. आपने हमें बुलाया मुझे यहां बोलने की तक थी. मैं आप सबको फिर से नमन करते समय के मेरी बात पूरी करना चाहता हूं. नमस्कार. जय हिंद. भारत माता की जय. પ્રિયાઓ પ્રભુ